હેલો વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ વ્હીકલ અપડેટ વિથ આરકે। તો મિત્રો આજે આપણી ચેનલ ઉપર જો કોઈ મિત્રો જથ્થાબંધ કેળા લેવા ઈચ્છતા હોય કે છૂટક પાકેલા કેળા લેવા ઈચ્છતા હોય, મિત્રો તમે વેફર માટે કેળા લેવા ઈચ્છતા હોય તો તમને ડાયરેક્ટ માલિકનો મોબાઈલ નંબર વિડીયોમાં આગળ મળી જશે। મિત્રો વિડીયોમાં આગળ વાત કરીએ એડ્રેસ વગેરે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો કોઈ પણ જાહેરાત આપવા ઈચ્છતા હોય તો મારો મોબાઈલ નંબર વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે। મિત્રો માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં તમને આ જોવા મળશે બગીચો તે આપણે વિડીયોમાં આગળ વાત કરીએ। મિત્રો વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો। તો મિત્રો વિડીયોમાં તમે જોઈ શકો છો મિત્રો જથ્થાબંધ કેળું તમને મળી જશે। જો તમને વેફર માટે કેળા જોતા હોય તો પણ તમને જથ્થાબંધ કેળા મળી જશે અને એકદમ ઓર્ગેનિક અને ડાયરેક્ટ બગીચામાંથી જ કેળા મળી જશે। જથ્થાબંધ છૂટક જે પણ તમારે યોગ્ય લાગે તે પ્રમાણે તમને કેળા મળી જશે। તો મિત્રો આપણે વાત કરીએ માલિકનો મોબાઈલ નંબર, તો નામ રણજીતભાઈ માલિકનું અને મિત્રો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 81 403 047 98 માલિકનો મોબાઈલ નંબર છે। બીજો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 93 139 85 492 બંને રણજીતભાઈનો મોબાઈલ નંબર છે। મિત્રો સ્ક્રીન ઉપર લખેલો જ છે। જે પણ કોઈ મારા મિત્રો જથ્થાબંધ અથવા છૂટક કેળા લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો તમે રણજીતભાઈનો કોન્ટેક્ટ કરી એડ્રેસ વગેરે લઈ અને કેળા લઈ શકો છો। તો વધુ માહિતી માટે રણજીતભાઈનો કોન્ટેક્ટ કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી। જય વસરાજ।